नमस्कार दर्शक मित्रों, तमे जोई रह्या छो साई ग्रुप मीडिया संचालित नवसारी लाइव। नवसारी में गौरी गणेशनो स्थापन थयो हतो। हाँ जी हाँ दर्शक मित्रों, गणेश उत्सव देश और दुनिया में हर्षोल्लास साथे उजवणी करवामां आवती होय छे, परंतु जेमां गणपतिजीनी मूर्ति स्थापना करी अलग अलग दिवस गणपतिना घरों में मंडपों में स्थापित करवामां आवे छे। स्थापना बाद तेमने आनंद चौदसना दिवसे श्रीजीने नदी तळाव के दरिया में विसर्जित करवामां आवता होय छे। परंतु आ उत्सवनी वच्चे एक अन्य उत्सव पण उजवामां आवे छे, जे गौरी गणपति, जे खास करीने महाराष्ट्रीयन लोकोनो त्यौहार मानवामां आवे छे अने जेनी उजवणी मराठी लोको खास करता होय छे। त्यारे नवसारीमां पण गौरी गणेशनी स्थापना करवामां आवी हती। गणेश उत्सव भक्तों माटे खूब आनंद नो त्यौहार मानवामां आवे छे। 10 दिवस सुधी भगवान गणपति ने विविध प्रजा प्रकार की पूजा अर्चना करवामां आवे छे अने आनंद चौदस दिवसे वाजते गाजते गणपति की प्रतिमा विसर्जन करवामां आवतुं होय छे। आ अवसरे देश अने दुनियाना लोको धामधूमथी मनावता होय छे। परंतु आ गणपति उत्सवनी साथे एक अन्य पण उत्सव तेमां जोड़ायेलो होय छे अने ते छे गौरी गणेश। आ उत्सव में गणपतिनी मूर्ति स्थापना बाद त्रीजा दिवसे जे ज्येष्ठ गौरा अने कनिष्ठ गौरा आ बे बहनोनी मूर्तिनुं आगमन करवामां आवतुं होय छे अने तेओ आगमनना प्रथम दिवसे तेमने शाक रोटली जमाड़वामां आवी होय छे, त्यारे बीजा दिवसे तेओने पूरणपूरी आरो जमाड़वामां आवती होय छे अने बीजा दिवसे एटले के त्रीजा दिवसे तेमने पाछा पोताना घरे जवा मोकलवामां आवता होय छे। आम आ उत्सवने मनावामां आवे छे अने जेने गौरी गणेश तरीके उत्सवने मानवामां आवे छे। आ एक अलग उत्सव मानवामां आवे छे अने ते खास करीने महाराष्ट्रीयन मराठी परिवारो उजवता होय छे, जे पुणे मुंबई जेवा विस्तारोमां आ उत्सव जोवा मळतो होय छे। परंतु आ उत्सव पण धामधूमथी लोको मनावता होय छे। त्यારે નવસારીના આદર્શનગર ખાતે વિજલપુર ખાતે રહેતા અમિત કાટકર પણ આ ગૌરી ગણપતિને ઉજવણી તેઓ દ્વારા કરવામાં આવી હતી। તેમણે પણ પોતાના ઘરે જ્યેષ્ઠ ગૌરા અને કનિષ્ઠ ગૌરા બંને બહેનોનું આગમન કરી તેમની સ્થાપના કરવામાં આવી હતી અને આ પરિવારે છેલ્લા 10 વર્ષથી આ ગૌરી ગણેશની સ્થાપના કરતો આવ્યો છે। ત્યારે આ અંગે જે સ્થાપિત કરનાર એવા અમિત કાટકર શું કહી રહ્યા છે, આવો સાંભળીએ। મારું નામ છે અમિત મુરલીધર કાટકર, મારું રહેવાનું છે વિજલપુર આદર્શનગરમાં। હમણાં તમે જોઈ જ રહ્યા છો કે ગણપતિ મહોત્સવ ચાલે છે એટલે બધા જગ્યાએ ગણપતિ ઘરે ઘરે બેસાડે છે, પણ અમે લોકો મહારાષ્ટ્રન છીએ એટલે અમારા ત્યાં ગૌરી ગણપતિનું આયોજન કરવામાં આવે છે, જે અમે હું 10 વર્ષથી બેસાડું છું। અને ગૌરી ગણપતિનું મહત્વ એ છે કે જ્યેષ્ઠ ગૌરા અને કનિષ્ઠ ગૌરા બેસાડવામાં છે, એટલે આ ગૌરી ગણપતિ છે એટલે આ ગણપતિની બહેનો છે જે હું 10 વર્ષથી બેસાડું છું। અને એનું એક અનોખું જ એક તમને જોવા મળશે કે કેવી રીતના બેસાડવામાં આવે છે અને કેવી રીતે આ મહારાષ્ટ્રીયન લોકોનો તહેવાર છે એટલે તો તમે જોશો કે આ બધી જે ગૌરી ગણપતિઓ છે તે નાસિક પુના એ બાજુની સાઈડે તમને જોવા મળશે, પણ ગુજરાતની અંદર ખૂબ જ ઓછા લોકો બેસાડે છે। અને આ ગૌરી ગણપતિ છે જે ગણપતિ બેસ્યા પછી એના ત્રીજા દિવસે બેસાડવામાં આવે છે, ત્રીજા દિવસે આવે છે અને એ લોકો શાક રોટલીનું ભોજન કરે છે પ્રસાદીમાં, પછી બીજા દિવસે પૂરણપોળી કરે છે અને ત્રીજા દિવસે એ લોકોની રીતે એ લોકોના માહેર જે કહેવામાં આવે છે કે ગૌરી ગણપતિ ગણપતિના બેન છે જે એમના માહેરમાં તે લોકો માહેરમાં નીકળી જાય છે, આવી રીતના ગૌરી ગણપતિનું આયોજન કરવામાં આવે છે। ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર, તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં, નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં। હાઈ સિક્યુરિટી, ફાયર સેફટી, ઇલેવેટર લિફ્ટ, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે। ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો। 1 રૂમ રસોડું અને 2 રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે। ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો તો આજે જ સંપર્ક કરો કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી। અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292। તો હવે આપણે દર્શન કરીશું એક અનોખા ગણપતિનું, કે જેમાં ગણપતિનો ઉત્સવ તો ઉજવવામાં આવ્યો છે પણ તેની સાથે સાથે શિવાજી મહારાજની રાજ્યાભિષેકના 350 વર્ષ પૂર્ણ થતા હોય તો તેની પણ ઉજવણી કરવામાં આવી છે। જી હા, આજ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે જીતુભાઈ જાદવના ઘરના દ્રશ્યો છે। તેઓ ગણપતિ ઉત્સવની સાથે સાથે દરેક વખતે અલગ અલગ થીમ પર તેઓ ત્યાં સ્થાપના કરતા હોય છે। આ વખતે શિવાજી મહારાજને જે રાજ્યાભિષેક કરવામાં આવ્યો તો તેના 350 વર્ષ પૂર્ણ થયા, જેથી કરીને તેઓ દ્વારા આ રાજ્યાભિષેકના જે ચિત્ર હતા તેના પરથી તેઓએ ત્યાં પ્રતિકૃતિ બનાવવામાં આવી છે અને તેઓ દ્વારા આ પ્રતિકૃતિ થકી વિદ્યાર્થીઓને જ્ઞાન મળે અને
આવી ઘટના જે આપણા જે પૂર્વજો સમયમાં જે ભૂતકાળમાં જે ઘટનાઓ થઈ હતી તેના થકી તેઓ ઇતિહાસથી લોકો માહિતગાર થાય તે હેતુસર તેઓ દ્વારા આ ગણપતિના સાથે સાથે અનેક થીમ અલગ અલગ થીમ પર દર વખતે તેઓ આ કાર્ય સાથે તેઓ આયોજન કરતા હોય છે ત્યારે તેઓએ આ ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ બનાવતા હોય છે જે પણ સ્થાપના બાજુમાં કરવામાં આવે છે વેસ્ટમાંથી બેસ્ટ એટલે જૂનો જે કચરો હોય તેમાંથી તેઓ આ પ્રકારની થીમ બનાવી અને તેનું સ્થાપન કરતા હોય ઓછા ખર્ચમાં તેઓ આ સમગ્ર તૈયારીઓ કરતા હોય છે ત્યારે આ જે તૈયારીઓ કરવામાં આવી છે તેના અંગે જીતુભાઈ જાદવ શું કહી રહ્યા છે આવો સાંભળીએ. મારું નામ જીતુ જાદવ, હું ગ્રાફિક ડિઝાઇનર છું, રંગોળી કલાકાર છું અને વેબસાઇટ ડિઝાઇનિંગનું કામ કરું છું, ચિત્રકાર પણ છું અને દર વર્ષે ગણપતિનો ઉત્સવ આવે છે ત્યારે હું અવનવી કલાકૃતિઓ બનાવું છું અને કલાકૃતિઓની વિશેષતા એ હોય છે કે કોઈ ઐતિહાસિક ઘટનાને ધ્યાનમાં રાખીને અથવા તો શૈક્ષણિક અને સ્કૂલના વિદ્યાર્થીઓને સહાયરૂપ થાય એ પ્રકારનું હું કલાકૃતિઓ ગણપતિ દરમિયાન બનાવું છું અને આ વર્ષે હું ખાસ શિવાજી મહારાજની કલાકૃતિ લઈને આવ્યો છું અને એ કલાકૃતિની વિશેષતા એ છે કે શિવાજી મહારાજનો રાજ્યાભિષેક આજથી 350 વર્ષ પહેલાં રાયગઢ કિલ્લા ખાતે થયો હતો, એનું 350મું વર્ષ ચાલે છે. તો એ ઉત્સવને એ ઘટનાને ધ્યાનમાં રાખીને આ વર્ષે મેં એની પ્રતિકૃતિ અહીં મારા ગણપતિ ઉત્સવમાં પ્રસ્તુત કરી છે. એટલે મારે એક સાથે બે ઉત્સવ ઉજવાયા, એક ગણપતિનો પણ ઉત્સવ ઉજવું છું અને સાથે શિવાજી મહારાજનો રાજ્યાભિષેકનો 350મો વર્ષ છે એ પણ હું ઉજવું છું, એક સાથે બે. અને જૂની ઘટના કે ઐતિહાસિકનું મહત્ત્વ વધારે હોય અને આજના જે જુવાન છોકરાઓ છે કે સ્કૂલમાં ભણતા નાના છોકરાઓ છે એમને આપણો ઇતિહાસ જાણી શકે, એમને આપણા ઇતિહાસનું બધું જ્ઞાન મળે એટલા માટે પણ હું આવી બધી કલાકૃતિઓ બનાવું છું. ને અમુક કલાકૃતિઓ કે અમુક ઘટના કદાચ લોકો ભૂલી ગયા હોય કે ખબર પણ ના હોય કે અને આટલા વર્ષ થયા કે આવું કોઈ બની ગયું હતું, તો એ બધાને ધ્યાનમાં રાખીને જ હું કલાકૃતિઓ બનાવું છું. અને કલાકૃતિની વિશેષતા એ હોય છે કે હું ઇકો ફ્રેન્ડલી બનાવું છું, નકામી વસ્તુઓમાંથી બનાવું છું અને શક્ય હોય એટલો ખર્ચો હું કરતો નથી. જેમ બને તેમ આસપાસની જે નકામી વસ્તુ હોય, રદ્દી, કાગળ, પૂઠા ને પૂઠાને રિંગ ને એવું બધું હોય, વોટર કલર, કાપડ જે ઇઝીલી પર્યાવરણને હિતેશી હોય એ પ્રકારનું જ મટીરિયલ હું યુઝ કરું છું અને બધું સ્વહસ્તે બનાવું છું, જાતે જ કાપીને જાતે જ બધું વ્યવસ્થિત મૂકીને બનાવું છું. આ કલાકૃતિ બનાવવા મને 7 દિવસ લાગ્યા અને એ પહેલાં મેં એને કોમ્પ્યુટરમાં બનાવી લીધું હતું. કોમ્પ્યુટરમાં એટલા માટે કે એનો પહોળાઈ, ઊંચાઈ એ બધાનો ખ્યાલ આવે અને બન્યા પછી આ કેવું દેખાશે એ મારી આગોતરી પ્લાનિંગ થઈ જાય એટલે મને બનાવવામાં સરળતા રહે અને હું વહેલું બનાવી શકું. આના પહેલાં મેં ગયા વર્ષે રામ મંદિરની કલાકૃતિ બનાવી હતી, એ પહેલાં 2019માં ચંદ્રયાનની પણ કલાકૃતિ બનાવી હતી અને રંગોળીમાં પણ મહાનુભાવોની રંગોળી બનાવી છે, અબ્દુલ કલામ સાહેબની રંગોળી બનાવી છે, વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની રંગોળી બનાવી છે અને પેઇન્ટિંગમાં પણ નરેન્દ્ર મોદી સાહેબનું પેઇન્ટિંગ મેં ચાથી બનાવ્યું છે જે કદાચ ભારતમાં કોઈએ નથી બનાવ્યું હોય તો એ મારે જાણવા નથી. આઈસ્ક્રીમ હમારે યહાં રોજ ચાહીએ ઓર વો ભી રિફ્રેશ કે આઈસ્ક્રીમ મિક્સ, 5 સે ઝ્યાદા વેરાઇટીઝ. સર્ચ કરો, ક્લિક કરો, લાઈફ કો રિફ્રેશ કરો. તો હવે દર્શન કરશું નવસારીના નાગ તલાવડી વિસ્તારના ગણપતિના જે નાગ તલાવડી ગણેશ યુવક મંડળ છે તેઓ દ્વારા પણ આ વખતે સુંદર એવી શિવલિંગની બાજુમાં તાંડવ કરતા ભગવાન ગણેશની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે અને શ્રીજી જે જાણે તાંડવ કરતા હોય તેવા દ્રશ્યો આપણને જોવા મળે તે પ્રકારની મૂર્તિ તેઓ દ્વારા સ્થાપિત કરવામાં આવી છે. ત્યારે પાછળ એક મોર બિરાજમાન છે જેના પીછા થકી ગણપતિને પાછળના ભાગને ઢાંકવામાં આવ્યો હોય તે રીતે સુંદર પ્રતિકૃતિ બનાવી છે. ત્યાં સાથે સાથે બાળ ગણેશ અને મંગળ મૂર્તિઓ પણ મૂકવામાં આવી છે અને તે લોકોને ખાસ આકર્ષિત કરે તે પ્રકારનું આ નાગ તલાવડી ગણેશ યુવક મંડળ દ્વારા સ્થાપના કરવામાં આવી છે. ત્યારે આ મંડળ દ્વારા રોજ આરતી, ભજન, ગરબા જેવા આ કાર્યક્રમો પણ યોજવામાં આવતા હોય છે. ત્યારે આ અંગે તેમના જે કાર્યકર્તા એવા ભૂપેન્દ્રભાઈ ચોકીદાર શું કહી રહ્યા છે આવો સાંભળીએ. ભૂપેન્દ્ર બડુભાઈ ચોકીદાર, નાગ તલાવડી ગણેશ યુવક મંડળ. નાગ તલાવડી ગણેશ યુવક મંડળમાં સાંજના આરતી કરવામાં, રાતના ભોજન કરવામાં આવે છે અને ગરબા ગાવામાં આવે છે.
સ્થાપનો થયા છે, તો તમારા ઘરે પણ જો આવું કોઈ સ્થાપન થયું હોય અને તમે તમારા ગણેશ સ્થાપનને નવસારી લાઈવ પર બતાવવા માંગતા હોય તો અમારા 9824357557 નંબર પર સંપર્ક કરી વિગતો આપશો તો જરૂરથી અમારી ટીમ આપના ગણેશને નવસારી લાઈવ પર સમાવશે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોતા રહો નવસારી લાઈવ. તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા વિડીયોગ્રાફી ફોટોગ્રાફી માટે સંપર્ક કરો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ 9824357557.